અહીંયા આવવાનું મેઇન રીઝન તમને કહું, 101 આઈટમ આપણે કવર કરવા આવ્યા છીએ, એ ફક્ત 300 રૂપિયામાં. સૌથી વધારે અહીંયા તમને બેસ્ટ પાર્ટ કયો લાગે છે? જે બફેટ વાળું જેનો પાર્ટ છે, લાઈવ કિચન વાળો. આ બ્રાન્ડ છે જે અમે રો મટીરિયલમાં યુઝ કરીએ છીએ. કોઈ પણ વસ્તુ ઓપન કે ખુલ્લી યુઝ નથી કરતા, દરેક રો મટીરિયલ બ્રાન્ડેડ યુઝ કરીએ છીએ. ઓકે, માનો કે અમૂલ છે, વાડીલાલ આઈસ્ક્રીમ છે, હા, ઇન્ડિયા ગેટના રાઈસ છે. ઓકે, હા, જૈન માટે દરેક વસ્તુમાં 50% આઇટમ્સ તો જૈન અવેલેબલ હોય જ છે. શું વાત છે. પછી બ્રેડમાં આપણે બટર રોટી છે, બટર નાન છે, ઓકે, અને 4 ટાઈપની સબ્જી હોય છે. ઓકે, પંજાબી અને કાઠિયાવાડી 4 ટાઈપના પિઝા, 2 ટાઈપની ગાર્લિક બ્રેડ અને ઇટાલિયન દોશેટા એ ટેબલ પર સર્વ કરીએ છીએ. કોલ્ડ ડ્રિંક્સ ને બધું. કે અમે બધા લોકોને આ આટલી સાઇઝ આજે 750 ml છે, પોણા લીટરની બોટલ આપી છે કોલ્ડ ડ્રિંકમાં, જે માંગે પેપ્સી, 7up ગમે, કેમ કે આ પ્રાઇઝમાં આટલી આઇટમની સાથે સાથે ક્વોલિટી ફૂડ આપે છે, ક્વોલિટી. અને મેનુમાં પાછું ડિસ્ક્રાઇબ કરે છે કે તમે જોઈ લ્યો આ જ બધી બ્રાન્ડ અમે યુઝ કરી છે, એમાં કોલ્ડ ડ્રિંક આવી ગયો. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે આણંદ સિટીમાં. આ એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો આ છે આણંદનો મોલ મારુતિ સોલારિસ, અને એક્ઝેક્ટ લોકેશન છે આણંદ સોજિત્રા રોડ કહેવાય છે. અને આખા વિદ્યાનગર આણંદમાં એક જ સિનેમા છે, PVR સિનેમા. એક્ઝેક્ટ આ જગ્યાએ આવ્યો છું. ત્યાં ફર્સ્ટ ફ્લોર ઉપર પિઝા બફેટ આવેલું છે. અહીંયા આવવાનું મેઇન રીઝન તમને કહું, 101 આઈટમ આપણે કવર કરવા આવ્યા છીએ, એ ફક્ત 300 રૂપિયામાં. સૂપથી લઈને છેલ્લે લાસ્ટમાં ડેઝર્ટ સુધી આઈટમ છે, 101 આઈટમ. જૈન માટે પણ અહીંયા બધા ઓપ્શન છે. હવે જાજી વાર નહીં કરીએ, ઉપર જઈને ટેસ્ટ કરીને તમને જણાવીએ. ચાલો શરૂ કરીએ. અહીંથી અંદર એન્ટર થવાનું છે, પછી લેફ્ટ સાઈડ એન્ટ્રી આવે છે અંદર. ટૂંકમાં તમે કિડ્સને લઈને આવ્યા હોય તો જે આ બધું એન્ટરટેનમેન્ટ માટે ઘણા સ્કોપ છે. લોકો છોકરાઓને ટૂંકમાં ફેમિલી સાથે આવો તો મજા આવે એવું છે. આપણે સ્ટાર્ટ કરી પહેલાં અહીંયા થોડા કસ્ટમરના આપણે રિવ્યૂ લઈ. શું નામ સાહેબ તમારું? મારું નામ વિજય સંઘાણી છે. ઓકે, અને અહીંયા કેટલા સમયથી આવો છો? અહીંયા આઈ થિંક છેલ્લા 1 વર્ષથી આવીએ છીએ, 7-8 વાર એટલીસ્ટ આવી ચૂક્યા છીએ. ઓકે, અમે ફ્રેન્ડ સર્કલ બધા જોડે જ છીએ. ઓકે, સૌથી વધારે અહીંયા તમને બેસ્ટ પાર્ટ કયો લાગે છે? જે બફેટ વાળું જેનો પાર્ટ છે, લાઈવ કિચન વાળો. લાઈવ કિચન, બરાબર. તો એ જે પાર્ટ છે તેમાં જે આટલી બધી આઈટમ્સ છે એ તમને મજા આવે. ફૂડની ક્વોલિટીની બધું ક્વોલિટી ખાસી સારી છે, કમ્પેર ટુ તમે જોવા જાઓ તો બાકી બધા કરતાં ખાસું સારું એવું છે. ઓકે, કયું ગામ તમારું? અમરેલી છે. ઓકે, અમરેલીથી બિલોંગ્સ કરીએ છીએ. ઓકે, પણ ઘણા વર્ષોથી અહીંયા આણંદ 10-12 વર્ષ. અમરેલી હમણાં જ અમે વિડીયોઝ બનાવ્યા હતા, જોયા હતા તમારા વિડીયોઝ. તો તમારા વિડીયોઝ અમે ફેમિલી સાથે દરરોજ જોઈએ છીએ. શું વાત છે. અને જમતી વખતે મોસ્ટ ઓફ ચલો ઈટ એન્ડ ડ્રાઈવ ચાલુ કરી દો. બરાબર. આજે આનંદભાઈ ક્યાં ફરે છે તે વચ્ચે તમે થાઈલેન્ડ ગયા હતા, એની સિરીઝ પણ ખાસી સારી હતી. થેન્ક યુ. આણંદ એમ એક્સપ્લોર કરો. વેલકમ ટુ આણંદ. ધન્યવાદ. આવજો. કેમ છો જીલભાઈ? સાહેબ અહીંના ઓનર છે, અને બહુ સારો કન્સેપ્ટ છે સાહેબ તમારો. અમારે 101 આઇટમનો કન્સેપ્ટ છે. હા, અને બધી જ વસ્તુ અનલિમિટેડ છે. દરેક આઇટમ બધી અનલિમિટેડ છે. અને આ બ્રાન્ડ છે જે અમે રો મટીરિયલમાં યુઝ કરીએ છીએ. કોઈ પણ વસ્તુ ઓપન કે ખુલ્લી યુઝ નથી કરતા, દરેક રો મટીરિયલ બ્રાન્ડેડ યુઝ કરીએ છીએ. ઓકે, માનો કે અમૂલ છે, વાડીલાલ આઈસ્ક્રીમ છે, હા, ઇન્ડિયા ગેટના રાઈસ છે. ઓકે, આ બધું 300 રૂપિયામાં બ્રાન્ડેડ વસ્તુઓ બધી યુઝ કરી છે. 101 આઈટમ. હા, ઓકે, આ એક ગજબ કહેવાય. લોકોને ઘણાને પોસાતું નથી, તમને કઈ રીતે પોસાય છે? અમારો એક અલગ મોટો છે કે ઓછા કસ્ટમરમાંથી વધારે કમાઈ લેવાની જગ્યાએ વધારે કસ્ટમર આવે અને વધારે સારી સર્વિસ, હા, ઓછો નફો કમાય અને વધારે સારી સર્વિસ અને પ્રોડક્ટ આપી શકીએ એ પ્રમાણે. અને આ છે લાઈવ બફેટ. અહીંથી કિચન શરૂ થાય. લાઈવ કિચન જ છે ને? લાઈવ કિચન છે, બંને બાજુ ઓપન કિચન છે, અને ત્યાં જ લાઈવ બુફે લગાવેલું છે. એમાંથી કસ્ટમરે સાથે જ લઈ શકે અને પાછળ જોઈ શકે પણ એ વસ્તુ બનતી. ઓકે, અને બીજી વસ્તુ મને મેં જોઈ, લગભગ મેં બહુ ઓછા એવા પિઝાના આ રીતના અનલિમિટેડના વિડીયોઝ બનાવ્યા છે કે જેમાં આવડી મોટી પ્રિમાઇસીસ હોય. પાછળ 2 હોલ છે મોટા, પાછળ બધા લોકો અત્યારે ખાય છે. આ બાજુ એક હોલ છે. હા, બહુ મોટી જગ્યા છે તમારી. હા, અમારે જનરલી પાર્ટી માટે અને કિટી પાર્ટી, પછી કોઈ એનિવર્સરી, બર્થડે સેલિબ્રેશન માટે લોકો આવતા હોય છે. તો એના માટે અમે અલગથી એમને હોલ્સ આપી શકીએ. એના માટે અમે 3 હોલ્સમાં બનાવેલું છે. અને 350નું સિટિંગ છે. હવે સાહેબ તમારી 101 આઈટમ છે, એટલે ફટાફટ આપણે વિડીયો લેન્થી ન થાય એ પ્રમાણે આપણે
બતાવીએ બરાબર. હા, પેમેન્ટ કરે અને બેન્ડ પહેરાવી દઈએ છીએ. બેન્ડ પહેરાવે અને બધી વસ્તુ અંદર અનલિમિટેડ છે. આ સૌથી પહેલા અહીંયા સૂપથી શરૂઆત થાય છે. હા, ઓકે. 4 ટાઈપના સૂપ છે. હા. એમાંથી 2 રેગ્યુલર હોય છે અને 2 જૈન હોય છે. ઓકે. જૈન માટે આપણે પૂરતું ધ્યાન દીધું છે. હા, જૈન માટે દરેક વસ્તુમાં 50% આઇટમ્સ તો જૈન અવેલેબલ હોય જ છે. શું વાત છે. પછી બ્રેડમાં આપણે બટર રોટી છે, બટર નાન છે ઓકે. અને 4 ટાઈપની સબ્જી હોય છે. ઓકે. પંજાબી અને કાઠિયાવાડી બંને. રોજ અલગ અલગ મેનુ હોય હા, છે. રોજ અલગ અલગ સબ્જી 4 હોય છે. કોઈ પણ અલગ અલગ સબ્જી હોય છે રોજ. ઓકે ઓકે. પછી દાલ ફ્રાય, જીરા રાઈસ, હા. પછી વેજ પુલાવ, ચાઇનીઝ રાઈસ છે 4-5 ટાઈપના. ઓહો 5 ટાઈપના ચાઇનીઝ નૂડલ્સ છે. ઓકે. પિઝા સ્ટિક્સ છે. 3 ટાઈપના પાસ્તા છે. રેડ સોસ, વ્હાઇટ સોસ, ચાઇનીઝ. ઓકે. પછી પોટેટો ચીલી, પનીર ચીલી, મંચુરિયન અને સ્વીટમાં આપણે આ સાઈડ ગુલાબજાંબુ છે હોટમાં. ઓકે કોલ્ડમાં પણ સ્વીટ છે, હોટમાં ગુલાબજાંબુ છે. ઓકે. બે સેક્શન અલગ છે. હા, 2 અલગ અલગ સેક્શન છે. ઓકે. આ બધા ડિપ્સ છે. હા, ફ્રેન્ચ ફ્રાઈઝ અને ચીલી ગાર્લિક પોપ છે, એની સાથે ડીપ્સ છે. ઓકે. પછી બાર્બેક્યુમાં આપણી પાસે તંદૂરી પનીર છે, હા. પછી પોટેટો છે અને વેજીસ છે. સાઉથ ઇન્ડિયનમાં આપણી પાસે ઢોસા, પ્લેન ઢોસા, મસાલા ઢોસા અને ઉત્તપમ છે. એ પછી આ બધા અહીંયા સલાડ આવી ગયા. હા, આ બધા કોલ્ડ સલાડ છે. ઓકે. એમાં રશિયન સલાડ છે અને અલગ અલગ ટાઈપના પાસ્તાસ છે, સ્વીટ કોર્ન છે અને એ બધા 4 આઇટમ્સ છે. અને પછી આ જે લખ્યું છે જૈન છે. હા, પાછળની આખી લાઈન જૈન સલાડ છે. ઓકે. અને આગળના છે જે રેગ્યુલર છે. ઓકે તો આમાં પણ 20માંથી 10 વેરાયટી આપણે જૈન આપીએ છીએ. ઓકે. પછી એ પ્રમાણે જ આપણે 3 મોકટેલ છે, હા. બ્લુ કરાકાવ, ગ્રીન મિન્ટ અને ગ્રેનેડાઇન. ઓકે. આ પણ અનલિમિટેડ આપીએ છીએ આપણે. ઓકે. પછી પેસ્ટ્રી છે સ્વીટમાં, યસ. શાહી ટુકડા છે, ઓકે. પછી ચોકલેટ બ્રાઉની છે. ઓકે. એના પછી ચાટ આઇટમ્સ છે. તમે જાતે પણ ચાટ બનાવી શકો અને અમે ભેલ અને પપડી ચાટ બનાવીને પણ આપીએ છીએ. અચ્છા. એ પછી આપણે સબ છે, ઓકે. સબ સેન્ડવિચ જે હોય છે, હા, પછી હા. કોલ્ડ સેન્ડવિચ છે, પછી ગ્રીલ્ડ કોલેસ્લો છે ઓકે. અને પાણીપુરી છે. ઓકે. અને પછી જે પિઝા, ગાર્લિક બ્રેડ એ બધી વસ્તુ અમે ટેબલ ઉપર સર્વ કરીએ છીએ. આટલી વસ્તુ લાઈવ લાઈવ ગરમ ગરમ તમે સર્વ કરો છો. હા, પિઝા, ગાર્લિક બ્રેડ, 4 ટાઈપના પિઝા, 2 ટાઈપની ગાર્લિક બ્રેડ અને ઇટાલિયન બ્રુશેટા એ ટેબલ પર સર્વ કરીએ છીએ. કોલ્ડ ડ્રિંક્સ ને બધું. શું વાત છે. થેન્ક યુ સાહેબ. હવે અમારી રીતે અમે થોડુંક લઈ અને ટેસ્ટ કરીએ. થેન્ક યુ. તમે ટ્રાય કરો. આ લાઈવ ચાટ બને છે. આ તો પાણીપુરી છે. આપણે એક સેન્ડવિચ ટ્રાય કરીએ. આપણે સ્ટાર્ટરમાં છે ને અત્યારે ચાટ ને સેન્ડવિચ ને અને પછી મારાથી રહેવાતું નહોતું તો આ ડેઝર્ટમાં પેસ્ટ્રી છે અને આ શાહી ટુકડા છે એ આપણે લીધું છે. આઈટમ એટલી બધી છે કે તમે ચોઈસ કરવામાં તમે કન્ફ્યુઝ થઈ જાવ એટલી બધી આઈટમ છે. પાપડી ચાટ. સરસ છે. એક આ ગ્રીલ સેન્ડવિચ લીધી છે આપણે, જેની અંદર અમુક વેજીસ નાખ્યા છે બધા. થોડોક છે ને ટેંગી થોડોક ટેસ્ટ આવે છે. સારું છે. મેઇન તો જે મેં કીધું કે અહીંનું જે છે ને એમ્બિયન્સ સારું છે, પ્રોપર્ટી બહુ મોટી છે. અમે છે ને બીજા સેક્શનમાં અત્યારે બેઠા છીએ કેમ કે ઓલી બાજુ અત્યારે ઓલમોસ્ટ ફૂલ છે. આ પેસ્ટ્રી છે, એકદમ સોફ્ટ છે. વેનીલા ફ્લેવર છે, એકદમ ક્રીમી છે. અને આ શાહી ટુકડા, આ બ્રેડેડ છે જેને આ લોકો ફ્રાય કરે અને પછી ચાસણીમાં ડૂબોડે. બહુ એવી ઓછી જગ્યા હોય છે કે જ્યાં હું આ વસ્તુ બોલતો હોઉં છું. અહીંયા છે ને તમારું પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય એટલી અનલિમિટેડ આઈટમ છે. હવે આપણે મેઇન કોર્સ ઉપર ધ્યાન દઈ થોડુંક એ ટ્રાય કરીએ આપણે. પનીર બાર્બેક્યુ આપણે અત્યારે ટ્રાય કરશું ચટણી સાથે. ગ્રેવી મસ્ત છે ને પછી છે ને પનીર એકદમ સોફ્ટ છે. જો કામ સારું છે. ટૂંકમાં મેં છે ને અત્યાર સુધીનો મારો અનુભવ એમ કહું ને કે બહુ સારામાં સારો રહ્યો છે આ જગ્યાએ. કેમ કે
આ પ્રાઇઝમાં આટલી આઇટમની સાથે સાથે ક્વોલિટી ફૂડ આપે છે, ક્વોલિટી. અને મેનુમાં પાછું ડિસ્ક્રાઇબ કરે છે કે તમે જોઈ લ્યો આ જ બધી બ્રાન્ડ અમે યુઝ કરી છે, એમાં કોલ્ડ ડ્રિંક આવી ગયો. એક આપણે છોલેની સબ્જી લીધી હતી અને એક રોટી. છોલેની ગ્રેવીનો ટેસ્ટ સુપર છે, સુપર. હજી લાઈવ પીઝા, ગાર્લિક બ્રેડ અને કોલ્ડ ડ્રિંક તો હજી આવે છે. ડીશ ચેન્જ થઈ ગઈ છે, ગાર્લિક બ્રેડ આવે છે, હવે લાઈવ પીઝા આવે છે અને પાછું કોલ્ડ ડ્રિંકમાં પૂછી ગયા જો આ 7 અપ મેં મંગાવી છે પણ સાઇઝ મોટી છે, 750 ml છે. એક વસ્તુ હું ખાસ મેન્શન કરીશ, અહીંયા ઓનર જે હતા એમને બી મને કીધું હતું કે અમે બધા લોકોને આટલી સાઇઝ આજે 750 ml છે, 1.5 લીટરની બોટલ આપી છે કોલ્ડ ડ્રિંકમાં જે માંગે, પેપ્સી, 7 અપ ગમે. વેજ મખની. ઓકે, હવે હું પિઝાની થોડીક મજા મારું છું. વિડીયો લેન્ધી નો થાય એટલે આ વિડીયોને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય ને વધુ શેર કરજો. હવે આ વિડીયો અહીંયા હું ખાઈ લઈશ ને પછી હજી બારે એક લાસ્ટમાં કાઉન્ટર છે આઈસ્ક્રીમનું, ત્યાં 4 ફ્લેવર છે અને ટોપિંગ્સમાં બી ઘણા બધા ઓપ્શન છે, એટલે છેલ્લે ડેઝર્ટમાં તમે આઈસ્ક્રીમ ખાઈને બહાર નીકળી શકશો. અને માહિતી મારી આ સારી લાગી હોય તો વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જલ્દી જણાવજો. જો કોઈ વિદ્યાનગર આણંદથી આ વિડીયો જોતા હોય ને આ જગ્યાએ ખાવા આવ્યા હોય તેમનો અનુભવ કેવો રહ્યો છે એ મારી સાથે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.